વાત ફરી એક વખત જેતપુરની કરીશું. લલિત વસોયાની જળ સમાધિનો આ મામલો છે. અટકાયત કરેલા તમામ ધારાસભ્યોને અને હાર્દિક પટેલને મુક્ત કરાયા છે. લલિત વસોયા પાસેથી લેખિતમાં બાહેધરી લેવામાં આવી છે. બાહેધરીમાં એ પણ લખવામાં આવ્યું છે, લલિત વસોયાએ લખ્યું છે કે 2 થી 3 દિવસ આ પ્રકારના કોઈ જ કાર્યક્રમ તેઓ નહીં આપે અને ત્યારબાદ તેમનો પોલીસ સ્ટેશનથી છુટકારો થયો છે. આ પહેલા અટકાયત કરવામાં આવી હતી જ્યારે તેઓ જળ સમાધિ લેવા માટે આગળ વધી રહ્યા હતા. કાર્યક્રમ સ્થળથી જ તેમની અટકાયત કરાઈ હતી અને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. તેમની સાથે કોંગ્રેસના અન્ય ધારાસભ્યો પણ હતા. હાર્દિક પટેલની પણ અટકાયત કરવામાં આવી હતી, પરંતુ હવે લેખિતમાં જ્યારે બાંહેધરી આપવામાં આવી છે ત્યારે તેમનો છુટકારો થયો છે. તો લલિત વસોયા હાર્દિક પટેલને મુક્ત કરાયા છે, પરંતુ આનો મતલબ શું ગણી શકાય? શું તેઓએ નમતું જોખ્યું છે કે પછી આ ફક્ત એક હાઈ વોલ્ટેજ ડ્રામા હતો? મુદ્દાને લઈ અને ચમકવાનો આ ડ્રામા હતો, કારણ કે આખરે જે મુદ્દો હતો લોકોને લગતો આ મુદ્દો હતો, કેમિકલયુક્ત પાણીને લગતો આ મુદ્દો હતો, જેને લઈને ત્યાંના લોકો લગભગ 10 થી 15 વર્ષથી તેઓ પીડાઈ રહ્યા છે. અને ત્યારબાદ લલિત વસોયાએ એક જાહેરાત કરી હતી કે તેઓ જળ સમાધિ લેશે, પરંતુ જ્યારે તેઓ જળ સમાધિ લેવા જતા હતા તે સમયે જ તેમની અટકાયત કરવામાં આવી હતી, પરંતુ તેઓ થોડી ક્ષણોમાં પત્રકાર પરિષદ યોજી શકે છે અને તેમાં હવે તે સ્પષ્ટતા કરશે કે આખરે તેઓની કઈ બાબતે છુટકારો કરવામાં આવ્યો છે. પરંતુ જે માહિતી મળી રહી છે તે માહિતીમાં એ છે કે 2 થી 3 દિવસ સુધી તે આ પ્રકારનો કોઈ જ કાર્યક્રમ નહીં આપે. આપણે જણાવી દઈએ કે ત્યાં જે સ્થળ પર તેઓ જળ સમાધિ લેવાના હતા તે સ્થળની નજીકમાં જ સીએમનો પણ કાર્યક્રમ છે અને સીએમ પણ ત્યાંના ખેડૂતો અને લોકોને સંબોધી રહ્યા છે અને તે સમયે જ બીજી તરફ લલિત વસોયાનો આ કાર્યક્રમ હતો અને જેને લઈને પોલીસે પણ તેમની અટકાયત કરી હતી, પરંતુ હાલ તેમનો છુટકારો થઈ ગયો છે. હાર્દિક પટેલને પણ છોડી મૂકવામાં આવ્યો છે. તો બીજી તરફ બીજેપીના આક્ષેપ પણ છે લલિત વસોયા પર કે ફક્ત મીડિયામાં ચમકવા માટે તે આ પ્રકારનું કરી રહ્યા છે. કોંગ્રેસની આ આદત છે, તો કોંગ્રેસ હંમેશા માઇલેજ લેવા માટે આ પ્રકારનું કરતી હોય છે, આંદોલન કરતી હોય છે, ઉપવાસ આંદોલન પર બેસી જતી હોય છે, પરંતુ તેની પાછળનો ઉદ્દેશ કંઈ જ હોતો નથી તે પ્રકારનો બીજેપીએ પણ આક્ષેપ કર્યો છે. પોલીસે બળનો પ્રયોગ કરી મને, હાર્દિક પટેલ, પ્રતાપ દુધાત સહિતના લોકોને અટકાયતમાં લીધા હતા. અત્યારે થોડી વાર પહેલા જ અટકાયતમાંથી મુક્ત કર્યા છે અને મુક્ત થયા પછી હું અહીં સૌ મારા કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો સાથે અમે જે આગામી કાર્યક્રમો આ અંગે આપવાની વાત છે એ કાર્યક્રમો અંગે બેઠક કરી અને આગામી કાર્યક્રમોની જાહેરાત પણ કરવાના છે. પોલીસના વર્તન પહેલા સરકારના વર્તનની વાત કરું તો મેં 25 તારીખે સરકારશ્રીને પત્ર લખી ભાદર ડેમ અને ભાદર નદીની અંદર પ્રદૂષણ ફેલાવતા એકમો સામે કડક કાર્યવાહી કરવા માટે લખ્યું હતું અને જો કાર્યવાહી 1 તારીખ સુધીમાં કરવામાં નહીં આવે તો આવતા દિવસોની અંદર જળ સમાધિ લઈશ. એ પછી 1 તારીખે ફરીથી પત્ર લખ્યો, ત્યાર પછી પાણી પુરવઠા મંત્રી, મુખ્યમંત્રી, માનનીય રાજ્યપાલશ્રી, પ્રદૂષણ બોર્ડના સૌ અધિકારીશ્રીઓને રૂબરૂ મળી આ પ્રશ્ને યોગ્ય નિકાલ લઈ આવવા માટેની રજૂઆતો કરી, પરંતુ આજના દિવસ સુધી સરકારી તંત્રમાંથી કે કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ તરફથી આ અંગે કોઈ પ્રત્યુત્તર મને ફાળવવામાં નહોતો આવ્યો. આજે સમગ્ર ગુજરાતના ગુજરાતી મીડિયાએ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે લોકો ભેગા થયા હતા, જે આ પાણીથી પીડિતો ચામડીના કેન્સરના દર્દીઓને સમગ્ર ગુજરાતની જનતાને બતાવ્યા છે એ બદલ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારો આગામી કાર્યક્રમો આનાથી પણ જલદ કાર્યક્રમો આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો અમે આગામી દિવસોની અંદર આપીશું. અત્યારે જે ગોંડલ વિસ્તારના જે અને જસદણ વિસ્તારના જે પૂર્વ ધારાસભ્ય ભરત ગોગરાએ તમારા ઉપર પ્રહાર કર્યા છે,
આક્ષેપો પણ કર્યા છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિની વાત કરી છે, ભારતીય જનતા પાર્ટીના આમ તો બંને મારા મિત્રો છે એટલે બીજો કઈ ખરાબ શબ્દ એના માટે વાપરતો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હજુરિયાઓ જ્યારે આવા બનાવો ક્યાંય બને છે ત્યારે જવાબ આપવા માટે હાજર થઈ જાય છે. માન્ય ભરતભાઈ બોઘરા એમ કહે છે કે હું એની હિસ્ટ્રી જાણું છું, પણ ભરતભાઈ કરતાં ઘણી મારી ઉંમર મોટી છે અને ભરતભાઈના જન્મથી હું અત્યાર સુધીનો ઇતિહાસ જાણું છું અને ભરતભાઈને ઓળખું છું. રહી કોન્ટ્રાક્ટ પદ્ધતિની ધોરાજી નગરપાલિકાની વાત, તો ધોરાજી નગરપાલિકામાં 3 કરોડમાં કોઈ કોન્ટ્રાક્ટરોના પૈસા બાકી નથી, એટલે કોન્ટ્રાક્ટરો પાસેથી 3 કરોડ માગવાની વાત વાહિયાત વાતો કરે છે એ સદંતર જૂઠી વાત છે. આ વિસ્તારના લોકોનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ આપવાને બદલે ક્યાંય ને ક્યાંય આવા ખોટા આક્ષેપો કરી અને વાતને અવળે રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરે છે. આવા મારા મિત્રો જેને આક્ષેપ સાથે કહીદું છે એની બાઇટ હું મેળવવાનો છું અને બાઇટ મેળવી અને કાયદેસર રીતે કાનૂની કાર્યવાહી બદનક્ષીનો કેસ ભરત બોઘરા ઉપર હું કરવાનો છું. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે અને અમારા વિસ્તારના લોકોનો જે પ્રશ્ન છે એ પ્રશ્ને સરકાર સામે આંદોલન કરવાનું થાય, લોકોનો પ્રશ્ન ઉકેલવાને બદલે આવી વાહિયાત વાતો ઊભી કરી આંદોલન તોડવાના કે લોકોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ મિત્રોને મારે કહેવું છે કે આ ભાદર ડેમમાંથી ધોરાજી, ઉપલેટા, માણાવદર તાલુકાના ગામડાઓને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. 9,956 હેક્ટર જમીનનો કમાન્ડ એરિયા આ ભાદર ડેમ હેઠળ સિંચાઈ હેઠળ આપવામાં આવે છે. આનું પાણી એટલું કેમિકલ યુક્ત છે કે કદાચ આખા ગુજરાતને આખા ભારતની અંદર આ એકમાત્ર ડેમ એવો હોય છે કે જે ડેમની અંદર પાણી હોવા છતાંય ખેડૂતો સિંચાઈ માટેનું પાણી નથી લેતા. દાવા સાથે સરકારી આંકડા સાથે કહું છું કે 9.11% ખેડૂતોએ એટલે 938 હેક્ટર જમીનની અંદર આ ચોથા વર્ષે ખેડૂતોએ સિંચાઈ માટે પાણી લીધું છે. આ વાતનો તાકાત હોય તો ભરત બોઘરા કે જયંતિ ઢોલ જવાબ આપે, પાણી પુરવઠા મંત્રી કે સિંચાઈ મંત્રી જવાબ આપે. આ જમીનના આ જે પાણી છે પ્રદૂષિત પાણી એના કારણે ખેડૂતોની જમીન બગડી જાય છે એની ચિંતા કરવાને બદલે હું રાજકારણ કરું છું એવી વાત કરી અને આજે ના છૂટકે મારે આંદોલનમાં પ્રથમ વખત રાજકીય નિવેદનો કરવા પડ્યા છે. અત્યાર સુધી આ આંદોલનની અંદર બિન રાજકીય આંદોલન ગણાવી અને અમે ચલાવતા હતા. તમે જોયું હશે કે કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો સૌ હતા અને સભા મંડપ ઉપરથી મેં મારા વક્તવ્યમાં એમનો સૌનો પણ આભાર માન્યો હતો. ફક્ત આવા નિવેદન કરીને આ લડાઈને રાજકીય લડાઈ કરવાનો પ્રયત્ન કરે છે. મારા વિસ્તારના લોકો એની કોઈ વાતમાં આવવાના નથી ને આગામી દિવસોની અંદર જે આંદોલનના કાર્યક્રમો થાય એ કાર્યક્રમો એ જોવે. ત્યારે સ્વાભાવિક છે કે ઉપરની સૂચના અને આ તો બચાળા ચિઠ્ઠીના ચાકર છે, ઉપરથી સૂચના આવે એ પ્રમાણે એને સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે એને બોલવાનું હોય છે. સ્વતંત્રતા ત્યાં છે નહીં, પરંતુ જે આક્ષેપ કરીને મારી સામે મેદાનમાં આવ્યા છે આવતા દિવસોની અંદર ધોરાજીએ ઉપલેટા વિસ્તારની અંદર જ્યારે પણ આવશે ત્યારે હું નહીં મારા વિસ્તારના લોકો પ્રજા એને જવાબ આપશે. અગાઉથી જાહેરાત કરવી કે 11 તારીખે હું જળ સમાધિ લઈશ એક ધારાસભ્ય તરીકે, આપ પણ જાણતા હશો કે સરકાર આવું કરવા નહીં દે, તો મુદ્દો એ બને કે લલિતભાઈ આ રીતે જાહેર કાર્યક્રમ કરીને આ પ્રકારનું કરે છે. લલિતભાઈને જે પણ પબ્લિક સિટીની વાત કરીએ અને વાત રહી વિધાનસભાના સભ્ય છું,
આત્મવિલોપન કરવું, જળ સમાધિ લેવી કાનૂની રીતે ગુનો બને છે, મને હું પણ જાણું છું. સતત 9 મહિનાથી સરકારની અંદર આ મુદ્દાઓને લઈને રજૂઆતો કરું છું. છેલ્લે રાજ્યપાલશ્રીને પણ આ મુદ્દા ઉપર હું મળ્યો. સતત 9 મહિના રજૂઆતના અંતે શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે, અને હું તો ત્યાં સુધી કહીશ કે કોઈ માણસ મુસીબતમાં ફસાણો હોય અને દેવી દેવતાઓના જ્યાં મંદિર જોવે ત્યાં નમન કરવા જાય, એમ મેં આ મુદ્દે મારા વિસ્તારના લોકોના આરોગ્યના મુદ્દે, ખેતીની જમીનનો બગડે એ મુદ્દે, જ્યાં જ્યાં મને એમ લાગ્યું કે અહીંથી પ્રશ્નનો નિકાલ થશે એને લોકો પાસે મેં હાથ જોડ્યા છે. અને છેલ્લે આ પ્રશ્નનો ઉકેલ ન મળતા, આ પાકિસ્તાન નથી કે હું હથિયાર ઉઠાવીને લોકોના પ્રશ્નનો નિકાલ કરવા માટે નીકળું. છેલ્લું હથિયાર આત્મવિલોપનની ચીમકી એવું મને અને મારા ટેકેદારો સમર્થકોને આગેવાનોને લાગ્યું, અને બધાની સહમતી લઈ અને જળ સમાધિની મેં વાત કરી છે. હું પણ સમજું છું કે જળ સમાધિની જે વાત છે એ આખરી પગલું છે, અને રહી વાત કાર્યક્રમ કરીને, તો લોકો આ મુદ્દાની સાથે જોડાયેલા છે એ સમગ્ર ગુજરાતની જનતા જાણે. તો લલિત વસોયા કે જેઓ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા, અને તેમનું કહેવું છે કે આગામી હવે તેઓ કયો કાર્યક્રમ છે તે લોકો સાથે ચર્ચા વિચારણા કરી બેઠક કરી અને ત્યારબાદ તેઓ જણાવશે. હાલ પૂરતું કંઈ જ કરવાની તેઓએ વાત માંડી વાળી છે. તો સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે અને અપડેટ માટે આપ લોગ ઓન કરી શકો છો news18gujarati.com. રજા આપશો.